નમસ્કાર વિદ્યાર્થી મિત્રો ધોરણ 11 અર્થશાસ્ત્ર વિષયની અંદર પાઠ નંબર 6 બજાર વિશેની આપણે ચર્ચા કરતા હતા બજાર એટલે શું જે ખરીદનાર અને વેચનાર પ્રત્યક્ષ કે પરોક્ષ સંપર્કમાં આવે એને આપણે બજાર કહીએ છીએ બજારના ઘટકો એટલે બજારના લક્ષણોની આપણે વાત કરી હતી લાસ્ટ લેક્ચરમાં હવે પછીનો આપણો વિષય ના આગળ અનુસંધાને વાત કરીએ બજારનું વર્ગીકરણ ક્લાસિફિકેશન ઓફ માર્કેટ તો મિત્રો અર્થશાસ્ત્રીઓ બજારનું વર્ગીકરણ જુદા જુદા માપદંડોને આધારે કરે છે જેમ સ્થાન આધારિત બજાર સમય આધારિત બજાર વસ્તુના સ્વરૂપ આધારિત બજાર વસ્તુના જથ્થા આધારિત બજાર નિયંત્રણ આધારિત બજાર નિકાય આધારિત બજાર વગેરે દ્વારા તેઓ બજારના વિભિન્ન પ્રકારો સમજાવે છે મિત્રો અર્થશાસ્ત્રીઓ બજારનું વર્ગીકરણ જુદા જુદા માપદંડોને આધારે કરે છે જેમ સ્થાન આધારિત બજાર સમય આધારિત બજાર વસ્તુના સ્વરૂપ આધારિત બજાર વસ્તુના જથ્થા આધારિત બજાર માં અલગ અલગ પ્રકાર પડે છે આપણે ત્રણ પ્રકારની વાત કરવાની છે સ્થાન આધારિત બજાર જથ્થા આધારિત બજાર અને હરીફાઈ આધારિત બજાર આ ત્રણ બજાર વિશે આપણે મિત્રો ચર્ચા કરવાની છે સ્થાન જથ્થો અને હરીફાઈ તો વિદ્યાર્થી મિત્રો એટલે આપણે સ્થાન આધારિત બજાર વિશેની ચર્ચા કરીએ તો સ્થાન આધારિત બજાર તેના ભૌગોલિક સ્થાને આધારે વિભાજિત કરવામાં આવે છે અને આ વર્ગીકરણ વિભાગીય વર્ગીકરણ નીચે પ્રમાણે તો વિદ્યાર્થી મિત્રો સ્થાન આધારિત બજારની અંદર પહેલો આપણે વાત કરીએ તો સ્થાનિક બજાર સામાન્ય રીતે વસ્તુઓ કે સેવાઓનો જે ઉત્પાદન થતો હોય ક્યાંથી વેચાણ થતો હોય તેવા બજારને સ્થાનિક બજાર કહે છે મિત્રો સ્થાનિક બજાર પર એકદમ સિમ્પલ વાત કે જ્યાં વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન થતું હોય ત્યાં જેનું વેચાણ થતું હોય જ્યાં ઉત્પાદન થાય ત્યાં જેનું વેચાણ થાય એ બજારને સ્થાનિક બજાર કહે છે સ્થાનિક બજાર કોઈ ચોક્કસ નામ કે શહેર પૂરતું સીમિત હોય છે ઉદાહરણ તરીકે માટીના વાસણોનો બજાર છે એ જ્યાં બને છે ત્યાં જેનું વેચાણ થાય છે તેને સ્થાનિક બજાર કહે છે ગામડાની અંદર ખાસ કરીને બજાર હોય છે વસ્તુ અને સેવાનું જ્યાં ઉત્પાદન થતું હોય ત્યાં તેનું વેચાણ થતું હોય એ બજાર એટલે સ્થાનિક બજાર કોઈ ચોક્કસ ગામ કે અમુક શહેર પૂરતું સીમિત હોય છે માટીના વાસણોનો બજાર એ સ્થાનિક સ્થાન આધારિત છે જ્યાં વેચાણ ઉત્પાદન થતું હોય ત્યાં વેચાણ થતું હોય બીજો મુદ્દો છે કે ધારો કે મિત્રો પ્રાદેશિક બજાર પ્રદેશ પૂરતું સીમિત હોય જ્યારે વસ્તુઓ કે સેવાઓ ખરીદ વેચાણ કોઈ ચોક્કસ પ્રદેશ પૂરતું સીમિત હોય એટલે જ્યાં વસ્તુ અને સેવાઓનું ખરીદ વેચાણ થતું હોય પણ એ ચોક્કસ પ્રદેશ પૂરતું સીમિત હોય ત્યારે એવા બજારને પ્રાદેશિક બજાર કહે છે એનો અર્થ એમ થાય છે કે એક જ રાજ્યમાં આવેલા વિભિન્ન બજારને પ્રાદેશિક બજાર કહે છે એક જ રાજ્ય આમાં જુદા જુદા બજારને પ્રાદેશિક બજાર કહે રાજ્ય એક પણ એમાં અલગ અલગ પ્રદેશો હોય પ્રદેશ પૂરતું બજાર એને પ્રાદેશિક બજાર એક જ રાજ્ય પણ જુદા જુદા જિલ્લાઓ સુધી વિસ્તરેલું હોય પ્રદેશ પ્રમાણે રાજ્ય પણ એમાં અલગ અલગ વિભાગ જુદા જુદા જિલ્લાઓ આધારિત હોય એને પ્રાદેશિક બજાર કહે છે દાખલા તરીકે ગુજરાત રાજ્યમાં અમદાવાદ ખાતેના વિવિધ બજાર સુરત ખાતેના વિવિધ બજાર અને વડોદરા ખાતેના વિવિધ બજાર એ વાસ્તવમાં પ્રાદેશિક બજાર છે દાખલા તરીકે સુરતની ઘારી સુરતની ઘારી અલગ અલગ પ્રદેશમાં વપરાય છે પ્રાદેશિક બજાર પ્રાદેશિક ભાષાના ચલચિત્રો ગુજરાતી ભાષાના ચલચિત્રો અને પ્રાદેશિક પુસ્તકો ગુજરાતી ભાષાના પુસ્તકો વગેરે પ્રાદેશિક તો મિત્રો સ્થાનિક બજાર એટલે જ્યાં વસ્તુ ઉત્પાદન થાય છે ત્યાં જેનું વેચાણ થાય છે તેને આપણે પ્રાદેશિક બજાર કહીએ છીએ અને સોરી સ્થાનિક બજાર કહીએ છીએ અને પ્રાદેશિક બજાર એટલે કે જ્યાં વસ્તુઓનું ખરીદ વેચાણ થતું હોય એક જ રાજ્યના જુદા જુદા જિલ્લાઓ સુધી વિસ્તરેલું હોય દાખલા તરીકે ગુજરાતના અમદાવાદ સુરત વડોદરા જિલ્લાના અલગ અલગ બજાર સુરતની ઘારી હોય પ્રાદેશિક સચિત્ર હોય કે પ્રાદેશિક ભાષા પુસ્તકો હોય એ પ્રાદેશિક ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો રાષ્ટ્રીય બજાર ત્રીજું નામ સાંભળો તો આપણને ખ્યાલ આવે કે ભાઈ રાષ્ટ્રીય બજાર એટલે એવું બજાર કે જ્યાં સમગ્ર રાષ્ટ્રમાં એનું ખરીદ વેચાણ પામતી હોય એ બજારનું કદને રાષ્ટ્રીય બજાર કહે વસ્તુઓ કે સેવાઓમાં સમગ્ર રાષ્ટ્રમાં ખરીદ વેચાણ થતું હોય વિદ્યાર્થી મિત્રો કે જ્યાં વસ્તુઓનું કે સેવાઓનું સમગ્ર રાષ્ટ્રમાં ખરીદ વેચાણ થતું હોય અને આ બજાર દેશના વિવિધ રાજ્યોમાં વિસ્તરણ પામેલ કોઈનું ક્યાં કામ પૂરતું હોય પછી પ્રાદેશિક બજાર રાજ્યના જુદા જુદા જિલ્લાઓ પૂરતું હોય રાષ્ટ્રીય બજાર એટલે જુદા જુદા રાજ્યોમાં વિસ્તરણ હોય દાખલા તરીકે ડેરી પ્રોડક્ટ છે સાડીનું બજાર છે હિન્દી ભાષાની નવલકથાઓ છે એ રાષ્ટ્રીય બજાર છે બરોબર ડેરી પ્રોડક્ટ છે સાડીનું બજાર છે હિન્દી ભાષાની નવલકથા છે ઇન્ટરનેશનલ માર્કેટ ચોથું છે વિદ્યાર્થી આંતરરાષ્ટ્રીય બજાર તો મિત્રો આંતર
કે જે બજાર વૈશ્વિક બજારમાં કહે છે બજારના વિશ્વના વિવિધ દેશો અને બજાર વિશ્વના વિવિધ દેશો અને બજારો સુધી વિસ્તરેલો હોય એને આંતરરાષ્ટ્રીય બજાર કહે છે આ બજારમાં આંતરિક વેચાણ આયાતના શબ્દ દ્વારા ઓળખવામાં દાખલા તરીકે અંગ્રેજીના પુસ્તકો અને મોબાઈલ અંગ્રેજીના પુસ્તકો અને મોબાઈલ છે આંતરરાષ્ટ્રીય ઇન્ટરનેશનલ માર્કેટ છે તો વિદ્યાર્થી મિત્રો આ બધા દેશ એની અંદર આપણે વાત કરી તે મુજબ સ્થાનિક પ્રાદેશિક બજાર રાષ્ટ્રીય બજાર અને આંતરરાષ્ટ્રીય બજાર ક્રમશઃ વાત કરી આપણે માટીના વાસણોનો બજાર છે એ સ્થાનિક બજાર છે અમદાવાદ સુરતના બજાર હોય છે અમદાવાદ સુરત સુરતમાં ધારી છે બરોબર છે ચલચિત્રો છે પ્રાદેશિક ભાષાના પ્રાદેશિક બજાર રાષ્ટ્રીય બજાર છે ડેરી પ્રોડક્ટ છે સાડીનો બજાર છે હિન્દી ભાષાની નવલકથા છે સમગ્ર રાષ્ટ્રમાં ખરીદ વેચાણ પામતી હોય એવું બજાર છે અને આંતરરાષ્ટ્રીય બજાર વૈશ્વિક બજાર પણ છે આ બજાર વિશ્વના વિવિધ દેશોના બજારો સુધી વિસ્તરેલો હોય છે આ બજારમાં પ્રાપ્ત થતી વેચાણને આયાતી કરના શબ્દ દ્વારા ઓળખવામાં આવે છે દાખલા તરીકે અંગ્રેજી પુસ્તકો મોબાઈલ મિત્રો બજારોમાં વિનિગ્રહ ભૌગોલિક રીતે ચુસ્ત એટલે જડ રહ્યું નથી કારણ કે વૈજ્ઞાનિક શોધખોળો વાહન વ્યવહાર અને સંદેશા વ્યવહારની સગવડ ફ્રીજ અને કોલ્ડ સ્ટોરેજની સગવડ લાવવાની કારણે બજારોનું વર્ગીકરણ ફેરફાર થઈ શકે છે એક જ વસ્તુ પ્રાદેશિક બજારની પણ હોઈ શકે તે જ વસ્તુ રાષ્ટ્રીય બજારની પણ હોઈ શકે વિદ્યાર્થી મિત્રો જે વસ્તુ છે એ પ્રદેશમાં પણ હોય છે તો ઘણીવાર રાષ્ટ્રમાં હોય છે કારણ કે એક વસ્તુ બંને જગ્યાએ પણ હોય છે મિત્રો બીજો પ્રકાર છે જથ્થા આધારિત બજાર હવે જથ્થા આધારિત બજારમાં મુખ્યત્વે બે પ્રકાર હતા છે એક જથ્થાબંધ અને છૂટક જથ્થાબંધ બજાર જે છે વિદ્યાર્થી મિત્રો એમાં બે પ્રકાર છે એક જથ્થાબંધ બજાર અને એક છૂટક બજાર નામ સાંભળો ખબર પડે હોલસેલ અને રિટેલ જથ્થાબંધ એટલે બજાર એટલે એક એવું બજાર છે જેમાં મોટા જથ્થામાં વસ્તુઓનું ખરીદ વેચાણ થાય છે મોટા જથ્થાબંધ બજારમાં જથ્થાબંધ વેપારી ઉત્પાદક પાસેથી મોટા જથ્થામાં વસ્તુ લઈએ જથ્થાબંધ બજાર હોય ખબર છે જથ્થાબંધ વેપારી હોય ઉત્પાદન કરતો હોય મૂડી પકડે ઉત્પાદન કરતો ત્યાંથી વસ્તુ લઈ આવે મોટા જથ્થામાં અને પછી છૂટક બજારની અંદર વેપારી એને વેચે જ્યાં ઉત્પાદન હોય ત્યાંથી જથ્થાબંધ વેપારી વસ્તુ જથ્થાબંધ ખરીદે છે અને છૂટક વેપારી વેચે છે છૂટક વેપારી પછી નાના વેપારી વેચે છે નાના વેપારી પછી નાના આ બજારમાં છૂટક વેચાણ કરતા નાના નાના વેપારીઓ ખરીદનાર બને છે અને આમ જથ્થાબંધ બજારનો વેપારી ઉત્પાદક અને ગ્રાહક વચ્ચેની મહત્વની કડી બને છે જથ્થાબંધ અને છૂટક બજારનો વેપારી ઉત્પાદક જે વેપારી છે એ ગ્રાહક સુધી ઉત્પાદકે વસ્તુ ઉત્પાદન કરી છે એ ગ્રાહકો સુધી પહોંચાડવા માટે મહત્વનો હોલ છે છૂટક બજારના વેપારી આમ જથ્થાબંધ બજાર વેપારી છે એ ગ્રાહકો સુધી ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો છે છૂટક બજાર રિટેલ માર્કેટ તો મિત્રો છૂટક બજાર એટલે વસ્તુનો ખરીદ વેચાણ નાના પાયે એટલે કે નાના નાના જથ્થામાં થતો હોય છે છૂટક નાના નાના જથ્થાબંધ છૂટક છૂટક વસ્તુ આમ છૂટક બજારના વેપારીઓ પણ બજારની અન્ય મહત્વની કડી બની ગ્રાહકો સુધી વસ્તુ પહોંચાડે છે છૂટક બજારના વેપારીઓ પણ બજારની અન્ય મહત્વની કડી બની ગ્રાહકો સુધી વસ્તુ છૂટક બજારના વેપારીઓ જથ્થાબંધ બજારમાંથી વસ્તુઓની મોટા જથ્થામાં ખરીદી કરી નાના જથ્થામાં ગ્રાહકો વર્ગ ઉપભોક્તા વર્ગને વેચે છે સ્વાભાવિક છે ભાઈ જે છૂટક વેપારી છે જથ્થાબંધ વેપારી પાસેથી કરી અને નાના નાના જથ્થામાં ગ્રાહક વર્ગ એટલે ઉપભોક્તા જે ઉપયોગ કરે છે ઉપભોક્તા સુધી પહોંચાડે છે આમ છૂટક બજારના વેપારી વસ્તુનું પુનઃ વેચાણ કરે છે ગ્રાહકોની જરૂરિયાત અનુસાર વસ્તુ જથ્થાબંધ આધારિતની અંદર જથ્થાબંધ બજાર અને છૂટક ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ત્રીજું છે હરીફાઈ આધારિત બજાર મિત્રો અહીંયા હવે આપણે અભ્યાસ કરવાનો મહત્વનો મુદ્દો ત્રીજું બજાર ની વાત કરવાની છે હરીફાઈ આધારિત બજાર મિત્રો હરીફાઈ આધારિત બજાર કોણ શું છે તો કે સામાન્ય રીતે હરીફાઈ આધારિત બજારને ખરીદનાર કે વેચનારોની સંખ્યા કે પ્રમાણને આધારે વર્ગીકૃત કરવામાં આવે જેમાં મુખ્યત્વે વેચનારનો બજાર અગત્ય ધરાવે છે હરીફાઈ આધારિત બજારમાં આપણા બધાની વાત કરવાની છે આ બજારની બધાની વાત કરવાની એના લક્ષણો અભ્યાસ કરવાનો છે ખાસ પરીક્ષામાં પૂછે તેવા લક્ષણો છે બજાર અર્થ એના લક્ષણો બજારના ઘટકો બરોબર છે બજારનું
મુદ્દો રદ કરવામાં આવેલો નથી. તો હરીફાઈ આધારિત બજારને ખરીદનાર કે વેચનારની સંખ્યા કે પ્રમાણને આધારિત વર્ગીકૃત કરવામાં આવે છે. જેમાં મુખ્યત્વે વેચનારનો બજાર અગત્ય ધરાવે છે. તેમાં પૂર્ણ હરીફાઈ, ઇજારો, ઇજારાયુક્ત હરીફાઈ અને અલ્પ અસર ઇજારા જેવા પ્રકારો ધરાવે છે. હરીફાઈના આધારે બજારના પ્રકારો બે વિભાગમાં વિભાજિત કરવામાં આવે છે. એક પૂર્ણ હરીફાઈ અને એક અપૂર્ણ હરીફાઈ, જેની ચર્ચા આપણે હવે કરવાની છે. મિત્રો, પૂર્ણ હરીફાઈ અને અપૂર્ણ હરીફાઈ બજારના વર્ગીકરણના હરીફાઈ આધારિત બજાર છે. તો નામ જ હરીફાઈ આધારે પૂર્ણ હરીફાઈ કોને કહેવાય? પૂર્ણ. હવે અપૂર્ણ હરીફાઈ નું વિગત ત્રણ પ્રકાર પડે. અપૂર્ણ હરીફાઈ ની અંદર બીજા ત્રણ પ્રકાર છે. ઇઝારો, ઇઝારા યુક્ત હરીફાઈ અને અલ્પ હસ્ત ઇઝારો. ખ્યાલ આવ્યો? બજારોનું વર્ગીકરણ ની અંદર પૂર્ણ હરીફાઈ, અપૂર્ણ હરીફાઈ. અપૂર્ણ હરીફાઈ ની અંદર ત્રણ પ્રકારો મળે છે. એક ઇઝારો, ઇઝારા યુક્ત હરીફાઈ, અલ્પ હસ્ત. ક્રમશઃ હવે આપણે બધાનો અભ્યાસ કરવાનો છે. એની વ્યાખ્યાઓ ભણવાની છે. અલગ અલગ અર્થશાસ્ત્રી આપેલી વ્યાખ્યાઓ અને એના લક્ષણોની વાત કરીશું. અને ત્યાર પછીના પાઠમાં થશે પૂર્ણ હરીફાઈ કોને કહેવાય, પૂર્ણ હરીફાઈ એમાં ઇજારાઓ, ઇજારાના લક્ષણો, ઇજારા હરીફાઈ એના લક્ષણો અથવા તો ઇજારાના લક્ષણો, આની વ્યાખ્યાના લક્ષણો, એની વ્યાખ્યા લક્ષણ, વ્યાખ્યા લક્ષણ. એટલે પૂર્ણ હરીફાઈ, અપૂર્ણ હરીફાઈ એટલે ઇજારો, ઇજારાના લક્ષણો, ઇજારા હરીફાઈ એટલે શું, એના લક્ષણો, અલ્પત ઇજારા એટલે શું, એના લક્ષણો. એ ચર્ચા કરીશું. આજની જે ચર્ચા રહી મિત્રો, આપણે બજારનું વર્ગીકરણ, સ્થાન આધારિત જે બજારો છે એમાં આપણે સ્થાનિક બજાર, સ્થાનિક બજાર, પ્રાદેશિક બજાર, રાષ્ટ્રીય બજાર, આંતરરાષ્ટ્રીય બજાર, જથ્થાબંધ વેપાર, છોટા બજાર, એની ચર્ચા આપણે કરી. ત્યાર પછી આપણે હરીફાઈ આધારિત બજારની અંદર એમની અંદર પૂર્ણ હરીફાઈ અને અપૂર્ણ હરીફાઈ જેવા આપણે મહત્વના બે પ્રકારો બજાર હરીફાઈના આધારે બે પ્રકાર પડે છે. પૂર્ણ હરીફાઈ અને અપૂર્ણ હરીફાઈ. અપૂર્ણ હરીફાઈ ની અંદર આપણે ઇજારો, ઇજારા હરીફાઈ અને અલ્પ હસ્ત હરીફાઈ વિશે આપણે ચર્ચા કરી. નેક્સ્ટ લેક્ચરમાં આપણે પૂર્ણ હરીફાઈ વિશેનો આપણે અભ્યાસ કરવાના છે. મિત્રો, જેમ જેમ ચાલે તે પ્રમાણે આપ તૈયારી કરતા રહેશો, સારું રહેશે, જેથી કરીને ઉપયોગી થશે, પરીક્ષા ભવિષ્યની અંદર લેવાય ઉપયોગી.